ગામનું પાદર એટલે ગામનું આધાર કાર્ડ. ગામ કેટલું સમૃદ્ધ, કેટલું ચોખ્ખું અને કેટલું મોભાદાર છે એ તમે ગામનું પાદર જો એટલે સમજી જાઓ. એક બાજુ ટાઢે છાંયે પાઘડિયું એમના અનુભવ વાગોળતી હોય, વટ વચન ને વેરની વાતું હાલતી હોય, અને બીજી બાજુ ગામના છોરુડા હસતા ખેલતા ઉમળકા લેતા હોય. કોઈએ જમીન લીધી કે ગાડી, વીજળી ઊભી પડી કે આડી, આવતા જતા બધા એકબીજાના વાવડ પૂછતા જાય, અને આમ જ ગામે ગામના સમાચાર પાદરે ફરતા જાય. નાટક હોય કે ગરબી પાદરમાં ગોઠવાય, ને ગામના હરેક તહેવાર પાદરે ઉજવાય. અરે ગામના પાદરમાં પગ મૂકો ને ત્યારે આખું ગામ તમને બાથ ભરીને હેત વરસાવતું હોય ને એવો અહેસાસ થાય. ખરેખર તો ગામનું પાદર એ ગામનું હૃદય કહેવાય. એ આખા ગામને ધબકતું રાખે. અને આવા પાદરની મજા માણવા પાછું ગામડે જવું પડે વાલા, પાછું ગામડે જવું પડે.